For more updates, subscribe to our channel and enjoy watching the videos. नमस्कार दर्शक मित्रों, हूँ छू पीयूष। स्वागत है तमारू उत्तर गुजरात ने लोकप्रिय चैनल बीके न्यूज टुडे मा। आजना समाचार ना प्रायोजक छे कोबरा वार्ड ना थांबला। दर्शक मित्रों, समाचार शुरू करता पहला जोईशु आजना मुख्य समाचार। सोशियल मीडिया फेसबुक पर डमी आईडी बनावी छेतरपिंडी करतो ईसम झड़पायो। चोरीना बाइक साथेनी सेल्फी सोशियल मीडिया में मुकवी भारी पड़ी। पुलिसे पोतानी बुद्धिशक्तिना आधारे गुनो उकेली काढ्यो। सिद्धपुरना वोर्ड नंबर 6 मां दाऊदी वोहरा समाजे चूंटणीनो कर्यो बहिष्कार। सपरेडा गामना लोकोए माथा भारे अने भूमाफिया लोको विरुद्ध आवेदन पत्र आपी लिखित रजूआत करी। हवे जोईए समाचार विगतवार। बनासकांठा दिवोदर पुलिसे सोशियल मीडिया फेसबुक पर डमी आईडी बनावी छेतरपिंडी करता एक किसमने पुलिसे खानगी बातमीना आधारे झड़पी पाड्यो छे। जोवो केवी रीते डमी आईडी बनावी करतो हतो छेतरपिंडी। पुलिसनी नजरमां कैद आ आरोपी आम तो भोळो देखाय छे, परंतु भोळा चेहरा पाछळ छेतरपिंडी आचरवामां आ आरोपी मास्टरमाइंड छे। मूळ सूरतमां रही अनेक लोकोने लोभामણે जाहेरात आपी हजारो रूपियानी छेतरपिंडी करतो हतो। दिवोदर पुलिसने खानगी बातमी मळेल के अगाउना गुनामां संडोवायेल आ आरोपी दिवोदर में रही छेतरपिंडी करी रह्यो छे तेवी बातमी मळता दिवोदर पुलिसे हाईवे विस्तार परथी आ बाबा चौधरी ने झड़पी पाड्यो हतो। पुलिसे आरोपीनी सघन पूछपरछ करता आ आरोपीए एक अठवाडिया पहला बजाज कंपनीना ईएमआई कार्डनो उपयोग करी ऑनलाइन फ्रॉड करी रूपया मेळवतो हतो। आ आरोपी ए तेना मित्र गणपतजी ठाकोर रहे चगवाड़ा मोबाइल फोनो उपयोग करी सोशियल मीडिया फेसबुक पर अल्पेश पटेल नामनु एकाउंट बनावी बजाज फाइनांस कंपनीना नामथी बजाज फाइनांस कंपनीना ईएमआई कार्ड पर पर्सनल लोन आपवानी लोभामણી અને લલચાણી જાહેરાતો મૂકી બજાજ ફાઇનાન્સ કંપનીના કસ્ટમરોને પર્સનલ લોન આપવાનો વિશ્વાસ આપી ઓટીપી નંબર મેળવી છેતરપિંડી કરતો હતો, જેમાં મેહુલ માવડિયા નામના વ્યક્તિના નામે એમેઝોનમાંથી 59,980 ઓનલાઈન ખરીદી કરી હોવાનું પણ બહાર આવ્યું છે, જેમાં પોલીસે હાલ તો આરોપી પાસેથી 40,000ની રોકડ કબજે લીધી છે અને અન્ય કોઈ ગુનામાં સંડોવાયેલ છે તે દિશામાં પોલીસે તપાસ હાથ ધરી છે। बनासकांठाना पालनपुरमां चोरीना बाइक साथेनी सेल्फी सोशियल मीडियामां मूकवी भारे पड़ी छे। पालनपुर शहेरमांथी 3 वर्ष अगाउ थयेल बुलेट चोरीनो गुनो सोशियल मीडियाना माध्यमथी उकेले तालुका पोलीसे बुलेट सहित चोरनी अटकायत करी छे। पालनपुर शहेरमां जीडी मोदी कॉलेज आगळथी 2017मां विजयभाई करसनभाई पटेलनी मालिकीना ब्लू कलरना बुलेटनी चोरीनी घटना बनी हती, जे अंगे पालनपुर शहेर पश्चिम पोलीस स्टेशनमां चोरीनो गुनो नोंधायो हतो। ते दरमियान सोशियल मीडियाना व्हाट्सएपमां ब्लू रंगना नंबर वगरना बुलेट साथे एक शख्सनी सेल्फीनो फोटो वायरल थयो हतो। बुलेट मालिकना आ अंगे शंका जणाता तेणे स्थानिक पोलीसमां जाण करवा छतां कोई नक्कर परिणाम मळेल नहीं। बादमां बुलेट साथेना फोटानी माहिती 3 महीना अगाउ पालनपुर तालुका पोलीसना ध्याने आवता तेओए सोशियल मीडिया, ह्यूमन सेंस, टेक्निकल माहिती तेमज खानगी बातमीदारोथी सघन रीते माहिती मळता फोटामां बुलेट साथेनो शख्स ईडर बाजूनो होवानी राह मळी हती अने खानगी राहे एक टीम बनावी बुलेट तथा बुलेट चोरी करनार शख्स ने झड़पी लेवा ईडर मोकली बुलेट साथे आरोपी नितिन कुमार किशनभाई ओडनी अटकायत करी छे। साथे चोरी में गए 75,000 रुपयानी किंमतनु बुलेटनु रिकवर कर्यु छे। आम सोशियल मीडिया में सेल्फी साथे वायरल थयेल 3 वर्ष अगाउना फोटाना आधारे पोलीसे पोतानी बुद्धिशक्ति तथा कुनेहना आधारे गुनो उकेले काढ्यो छे। पालनपुर शहर में आवेल जीडी मोदी कॉलेज आगर रोड उपरथी 2017ना नवेम्बर मासमां एक ब्लू कलरनो बुलेट चोरायेल जे अंगे गुनो दाखल थयेल अने आ जे ब्लू कलरनो बुलेट छे तेना उपर एक व्यक्तिए फोटो पाड़ीने ए वायरल थयेल, जे हकीकत पोलीस सुधी आवता जे फोटावाड़ी व्यक्ति जे छे एने पकड़ीने एनी पूछपरछ करता ए बुलेट जेना कब्जामां छे एनुं नाम मळेल तो ए नितिन ओड जे ईडर तालुकानुं ओड गाम छे त्यानो होवानुं जणायेल, जेथी पालनपुर तालुका पोलीस स्टेशने
વધુ તપાસ કરી એ નીતિનને પકડી લીધેલ અને એ ગુનો પાલનપુર શહેર પશ્ચિમ પોલીસ સ્ટેશન દાખલ થયેલો હોય એ પાલનપુર શહેર પશ્ચિમ પોસ્ટે તેને સોંપી દીધેલો અને તેને આ ગુનાના કામે અટક કરીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે। દર્શક મિત્રો, ખબરોનો સિલસિલો હજુ યથાવત છે, તે પહેલા લઈએ એક નાનકડો વિરામ। કેમ ઉતાવળા ભાઈ, જુઓ ને મારી વાડના થાંભલા કોવાઈને સાવ ફાટી ગયા। એ તો થવાનું જ હતું, પણ જ્યારે થાંભલા લેવા ગયા ને ત્યારે મોટી મોટી વાતો કરીને ગેરંટી આપતા હતા ને, હવે વાત સાંભળવા તૈયાર નથી। બોલો, લો આને કહેવાય ડખો ને પડાવે વખો। એટલે મેં તો પહેલા જ કીધું હતું કે બીજા લોકોની ખોટી વાતોમાં ના આવશો। આ ઉભા મારે કોબરા વાડના થાંભલા, જે મોસમ અને જંગલી પશુઓની માર સામે આજે મજબૂત અડી ખમ ઉભા છે। હવે સમજાયું। સરકાર શ્રી દ્વારા સબસિડી પાત્ર કોબરા વાડના થાંભલા, હાઈ બોન્ડ ફાઈબર સ્માર્ટ કોન્ક્રીટ ટેકનોલોજીથી બનાવેલ, ISO 9001:2015 certified, કોબરા વાડના થાંભલા તેમજ કાંટાળો વાયર અને જાળી, કોબરા વાડના થાંભલામાં હવે મળે છે 10 વર્ષની ગેરંટી, જેમાં થાંભલા ફુવારા કે વરસાદના પાણીથી ફાટી જાય તો 10 વર્ષની ગેરંટી। ઝઘડા મિટાવ, વાડ કરાવ, કોબરા વાડના થાંભલા। ઉઠવા બેસવામાં તકલીફ ન પડે એવી અનોખી ખુરશી અહીં જોવા મળે। આપના ઘર પરિવારમાં કોઈને ઉઠવા બેસવામાં તકલીફ હોય તો હવે ચિંતા કરવાની જરૂર નથી। વિશ્વમાં આ સમસ્યા માટેની ખુરશીની પેટર્ન પાલનપુરની દીકરી ચાર્મી રૂપલ પાસે છે। સ્ટાર્ટઅપના અભિગમ સાથે શરૂ થયેલ ગુજરાતની મહિલા સંચાલિત એકમાત્ર કંપનીની આ ખાસ ખુરશી ખરીદો અને આપના સ્નેહીને તકલીફમાંથી મુક્તિ અપાવો। આપનું ગયું વર્ષ ઘૂંટણ અને કમરની તકલીફને લીધે ગમે તેવું પસાર થયું હોય, પરંતુ આ નવું વર્ષ આપને ગમે તેવું આનંદમય જાય એવી દીપાવલીની શુભકામના। સંપર્ક પ્રીતિ ભટ્ટ, માર્કેટિંગ હેડ, રૂચારમી ઇનોવેશન ઇમ્પ્લિમેન્ટેશન પ્રાઇવેટ લિમિટેડ, રૂચારમી હાઉસ, એવોલા રોડ, હનુમાન ટેકરી, પાલનપુર। સંપર્ક 8200042951। નક્ષત્ર ઉત્તર ગુજરાતના પાલનપુર જેવા વિકસતા શહેરમાં સુખ સુવિધાનું નવું સરનામું, અફોર્ડેબલ ફ્લેટ્સની સૌને પોસાય તેવી ભવ્ય સ્કીમ, અહીં બાળકો માટે વિશાળ પ્લે એરિયા, બહેનો માટે શોપિંગ સેન્ટર, યુવાનો માટે જીમ, વડીલો માટે યોગા હોલ, મોર્નિંગ વોક માટે ટ્રેક, બાળકોના ઉત્તમ સ્ટડી માટે નજીકમાં શાળાઓ, પુસ્તકોથી સજ્જ લાઇબ્રેરી, અદ્યતન સિનેમા હોલ। નક્ષત્ર 9,61,000 થી શરૂ, પ્રધાનમંત્રી આવાસ યોજનાની સબસિડી તથા સરળ હપ્તે લોનની સુવિધા સાથે 2 અને 3 રૂમ રસોડાના ફ્લેટ્સની સ્કીમ ઉપલબ્ધ। નક્ષત્ર, જ્યાં તમારું ઘરનું સ્વપ્ન સાકાર કરવા માટે આજે જ કોન્ટેક્ટ કરો 8140000555000। વિરામ બાદ આપનું સ્વાગત છે વધુ સમાચારોમાં। સિદ્ધપુરના વોર્ડ નંબર 6માં દાઉદી વોહરા સમાજના લોકોએ પોતાના વિસ્તારની સમસ્યાઓ અને દાઉદી વોહરા સમાજના એક પણ વ્યક્તિને ટિકિટ ના આપી સમાજ સાથે અન્યાય કર્યો હોવાના આક્ષેપ સાથે ચૂંટણીનો બહિષ્કાર કર્યો છે। પાટણ જિલ્લાના સિદ્ધપુરમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલા કામ નથી કર્યું તેવા નેતાઓની પોલ ખોલવા લાગી છે। જે વિસ્તારમાં વિકાસ નથી થયો તે વિસ્તારની પ્રજા રોષ ટાળવીને ચૂંટણીના બહિષ્કારની ચીમકી ઉચ્ચારવા લાગી છે। ત્યારે સિદ્ધપુરના વોર્ડ નંબર 6માં દાઉદી વોહરા સમાજના લોકોએ પોતાના વિસ્તારની સમસ્યાઓ અને દાઉદી વોહરા સમાજના એક પણ વ્યક્તિને ટિકિટ ના આપી સમાજ સાથે અન્યાય કર્યો હોવાનો આક્ષેપ સાથે ચૂંટણીનો બહિષ્કાર કર્યો છે। સિદ્ધપુરમાં દાઉદી વોહરા સમાજ એક શાંતિપ્રિય કોમ માનવામાં આવે છે। સિદ્ધપુરમાં ઐતિહાસિક અને હેરિટેજ મકાનો આ સમાજના આવેલા છે, ત્યારે આ સમાજને પણ પોતાનો એક પ્રતિનિધિ પાલિકામાં હોવો જોઈએ જે તેમના પ્રશ્નોનો હલ કરી શકે, પરંતુ એક પણ પક્ષ દ્વારા આ સમાજને ટિકિટ ફાળવવામાં આવી નથી, જેના કારણે દાઉદી વોહરા સમાજના લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે। ત્યારે હવે આ શાંતિપ્રિય કોમ આક્રમક મૂડમાં જોવા મળી રહી છે અને પોતાનો રોષ ઠાલવીને ચૂંટણીના બહિષ્કારની ચીમકી ઉચ્ચારવા લાગી છે। સિદ્ધપુરના વોર્ડ નંબર 6માં રોડ, રસ્તા, સ્વચ્છતા, લાઇટ અને પાણીના પ્રશ્નોને લઈ સ્થાનિકો પરેશાન છે અને અનેક રજૂઆતો છતાં વર્ષોથી સમસ્યાનો ઉકેલ નથી આવતો, જેને પગલે વિરોધ દર્શાવ્યો છે। સાથે જ સમસ્યાનો ઉકેલ નહીં આવે તો ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી હતી। એઝ અ કેન્ડિડેટ મેં ફોર્મ ફિલઅપ કરેલું છે અને મને ટિકિટ હજી સુધી આપી નથી, એના માટે ચૂંટણી બહિષ્કાર કરીએ છે। મારા સમાજને મારાથી ઉમ્મીદો છે કે ભાઈ મેં કંઈક કરી શકીશ અને મેં એના માટે આગળ જોઉં કે મેં મારા સમાજ માટે કંઈ કરી શકું, મારા સમાજના ઉપર જે અન્યાય થાય છે એના માટે મેં લડી શકું,
પણ એના વાસ્તે કોઈ બી રેડી નથી, મ્યુનિસિપાલિટી સાથ આપતી નથી, કોઈ બી પાર્ટી સાથ આપતી નથી, બધા પોતપોતાનું કરે છે. હરેક સમાજને ટિકિટ આપવામાં આવે તો વોરા સમાજને કેમ નહીં? અને મેં મારા વોર્ડની કેન્ડિડેટ છું અને મારા અલાવા કોઈ છે બી નહીં, તો પછી તમે કયા પ્રેફરન્સ પર મને ના પાડો? તમારે તો મને ફર્સ્ટ પ્રાયોરિટી આપવી જોઈએ. વોર્ડ નંબર 6ના અંદર મેજોરિટી વોટ વોરા સમાજના જ. કઈ બી ચીજ હોય તો વોરા સમાજના પાસે હર ચીજનું એક્સપેક્ટેશન રાખો છો, તો પછી આ બાબતમાં કેમ એક્સપેક્ટેશન નહીં તમારે? અમે જ્યારે કહીએ છીએ તો તમે અમારી વાત કેમ નહીં માનતા? બધા સમાજના લોકો મ્યુનિસિપાલિટીના અંદર હોઈ શકે છે, તો વોરા સમાજ કેમ નહીં? અને જો નહીં આપો ટિકિટ તો પછી વોરા સમાજના પાસે વોટની એક્સપેક્ટેશન કોઈ બી પાર્ટી ના રાખે, કેમ કે વોર્ડ નંબર 6માંથી શું કોઈ આખા સિદ્ધપુર શહેરમાં કોઈ પણ વોટિંગ કરવા નહીં જાય. સમસ્યા શું છે? સમસ્યા એ છે કે મને કેન્ડિડેટ તરીકે હજી સુધી ટિકિટ નથી મળી, અને બીજી બધી ઘણી સમસ્યાઓ છે કે જે કોઈ દિવસ સોર્ટ આઉટ જ નથી થતી. અમારા ના અમારા મોલ્લાઓમાં રોડ પ્રોપર હોય છે, ના સ્વચ્છતા હોય છે, કે જે તમે જોઈ શકો છો કે અહીંયા બાજુ કેટલી પ્રોબ્લમ છે. અહીંયા આ દેખાય જ આવે છે, મને કહેવાની જરૂર નથી. ગટરની પ્રોબ્લમ હોય કે સ્વચ્છતાની પ્રોબ્લમ હોય કે કોઈ બી પ્રોબ્લમ હોય, પણ હોરા સમાજની કોઈ દિવસ કોઈ પ્રોબ્લમ સોર્ટ આઉટ થતી નથી. બધે બાજુ બધું થાય છે પણ અહીંયા કંઈ પણ નથી થતું. સિદ્ધપુર સમાજના અંદર લગભગ કરીબન 2000 લોકો સિદ્ધપુર સમાજના મોરા સમાજના લોકો સિદ્ધપુરમાં રહી છે, અને સિદ્ધપુર સમાજના મોરા મોલ્લાઓના અંદર ના સફાઈ કામદાર આવે છે. અમે ખુદ પૈસા આપીને સફાઈ કરાવીએ છીએ. એક મોટો પ્રશ્ન એ છે, ગટર લાઈનનું કામકાજ હોય છે, ગટર દરરોજ સવારે પાણી ઉભરાય છે, પાણી બહાર આવે છે, એને કોઈ જોવાવાલું હોતું નથી. બીજો સવાલ છે કે હેરિટેજ મકાન બનાવવા બચાવવા માટે આજે ખૂબ ગવર્મેન્ટ કોશિશ કરી રહી છે, પણ સિદ્ધપુરના અંદર આજે હેરિટેજ મકાનો તૂટી રહ્યા છે. કેટલા મકાન આજે તોડી નાખવામાં આવ્યા છે, ઉતારી નાખવામાં આવ્યા છે, તો એને કેમ પરવાનગી આપવામાં આવે છે? એક મોટો સવાલ છે. તો હેરિટેજ મકાનોને બચાવો અને સિદ્ધપુરના હેરિટેજને ખાસ બચાવો. આજે સિદ્ધપુર એક પેરિસ કહેવાય છે, તો પેરિસને કેમ બચાવવામાં નથી આવ્યું? પરવાનગી હેરિટેજના માટે આપણે કંઈ ઉપલા લેવલે રજૂઆત કરેલી છે? ઉપર ઠીકાને રજૂઆત થયેલી છે અને ઘણી બાજુ કરવામાં આવેલી છે, પણ હજુ સુધીનો કોઈ નિવારો આવ્યો નથી. મકાનો તૂટી રહ્યા છે હજી પણ, એને બચાવવાની કેમ કોશિશ કરવામાં આવે? ક્યાં ક્યાં રજૂઆત કરવામાં આવી છે? બધા ઉપરના લેવલ રજૂઆત થયેલી છે એટલું મને ખબર છે. મારી દીકરી એનામાં ઊભી છે ઇલેક્શનમાં, એને ટિકિટ મળી નથી રહી. હાલાકે જરૂર છે, વોર્ડ નંબર 6ના અંદર એક સીટ ખાલી છે. ને અમારો વોરા સમાજમાં મારી દીકરી છે કે એવી કેપેબલ છે કે જે ચૂંટણી લડી શકે છે ને વિજય પ્રાપ્ત કરીને આગળ આવી શકે છે. ને અમારો વોરા સમાજ બધા સપોર્ટ કરશે જ, મને ઉમ્મીદને આશા છે. ને વન સાઈડ જીતીને મારી દીકરી આવશે એવી મને પૂરેપૂરી અપેક્ષા છે. ને બીજી બધી ઘણી સમસ્યાઓ કે જ્યાં રોડ ગટર લાઈન સ્વચ્છતા કઈ બી વસ્તુ નગરપાલિકામાં જઈએ તો હાથ હાસે બેન માણસો જોવા આવે, કઈ વસ્તુ થાય ના. 15 દિવસ નીકળે, મહિનો નીકળે, રોડ બનાવવાનું હોય, ગ્રાન્ડ પાસ નથી થઈ, ગ્રાન્ડ પાસ થશે પછી આવીશું. કોઈ વસ્તુની સુનવાઈ થતી નથી. હાલાકી બિલ્ડિંગો બને, પર્સનલ બિલ્ડિંગો બને છે, ભરતી આવવાવાળા બધા બિલ્ડિંગ બનાવે, 5 લાખ આપો, 7 લાખ આપો એવી એવી માંગ કરે છે. પૈસાઓ લઈ તારે બિલ્ડિંગો બનાવવાની પરવાનગી આપે છે. એટલે આ બધી ઘણી બધી સમસ્યાઓ છે કે જે હલ થતી નથી અમારા સમાજના અંદર. ને અમારી સમાજ વેપારી કોમ છે, કોઈ બોલવા ઝઘડવામાં કોઈ માનતું નથી, કોઈ લડાઈ ઝઘડામાં માનતું નથી. આ સમસ્યા નિવારણ નહીં આવતા આગળની રણનીતિ શું રહેશે? બસ અમે લડીશું, એમ બહિષ્કાર કરીશું. ને અમારા સમાજનું કોઈ કોઈ વોટ નહીં આપે, એક બી આખા સમાજમાંથી કોઈ કોઈને વોટ નહીં આપે. વાવ તાલુકાના સપરેડા ગામના સરપંચ સહિત ગ્રામજનોએ નાયબ કલેક્ટરને આવેદન પત્ર આપ્યું અને રજૂઆત કરી કે માથા ભારે લોકોએ સરપંચ વિરુદ્ધ ભ્રષ્ટાચારની અરજી કરી હતી. જ્યારે સરપંચે ખુલાસો કર્યો હતો કે માથા ભારે લોકો દ્વારા ગામમાં કોઈ પણ જાતના સરકારશ્રીનો લાભાર્થી લાભ લેવાવાળો હોય તો તેમની પાસેથી ટકાવારી પડાવે છે અને દાદાગીરી કરે છે. વાવ તાલુકાના સપરેડા ગામના 25થી વધારે લોકોએ આજે થરાદ પ્રાંત ઓફિસમાં આવીને આવેદનપત્ર આપ્યું હતું અને રજૂઆત કરી કે અમારા સપરેડા ગામમાં માથે ભારે અને ભૂમાફિયા લોકો દ્વારા ગામમાં કોઈ પણ જાતની સરકારશ્રીનો લાભાર્થી લાભ લેવાવાળો હોય તો તેમની પાસેથી હપ્તા અને ટકાવારી પડાવે છે અને દાદાગીરી કરે છે. ત્યારે આ માણસોને ગામના સરપંચે વારંવાર સમજાવેલ કે તમે લોકો આ રીતે દાદાગીરી કરીને પૈસા પડાવો નહીં, પરંતુ આ માથા ભારે લોકોએ સરપંચની વાતને ગણકારી નહીં અને ઉપરથી સરપંચ વિરુદ્ધ સરકારમાં અરજીઓ કરે છે અને કહે છે કે આ સરપંચ અને તલાટી મળીને મનરેગા યોજનામાં ભ્રષ્ટાચાર કરે છે અને રોડના કામોમાં પણ મોટો ભ્રષ્ટાચાર કરેલો છે તેવું સરપંચ વિરુદ્ધ વારંવાર તંત્રને ખોટી ખોટી અરજીઓ કરે છે અને સરપંચને હેરાન કરે છે, તેમજ સરપંચ પર ખોટા આક્ષેપો કરે છે તે તદ્દન ખોટા છે. અને આવા લોકોથી અમે માનસિક રીતે કંટાળીને આજે થરાદ પ્રાંતમાં રજૂઆત કરીએ છીએ. અને સપરેડા ગામના પટેલ ભૂરાભાઈ અમાભાઈએ જણાવ્યું હતું કે આ માથા ભારે લોકો સપરેડા ગામમાં પ્રધાનમંત્રી આવાસ યોજના છે જે લાભાર્થીઓને મળે છે તેમાં પણ 10-15 હજાર રૂપિયા પડાવે છે
અને કોઈપણ વૃદ્ધ કે વિધવાની સહાયના યોજના હોય તો તેમાં પણ 500 થી 600 રૂપિયા પડાવે છે અને કાયદેસરની ગામમાં લૂંટ ચલાવી રહ્યા છે તો આમના વિરુદ્ધ યોગ્ય તપાસ કરીને કાર્યવાહી કરવી જોઈએ તેવી અમારી માંગ છે। અને પૈસા ખાતામાં આસ્તા બેસાવેલા છે અને આ મોન 4-5 મોન થશે ને પૈસા સપન પાસે મળે 2,00,000-3,00,000 રૂપિયા અને 2012-13 હપ્તા ઓગળા ગણો ઓગળા 15-20 ઓગળા 30-40 ઓગળા હમણાં મંજૂર આલે આ મોન આલે 15-15 ભરી લીધા અને એક હપ્તો વાગ્યો નથી અને ફરી પાછા મકાન પાછી ના સપનને કે મને કેસ કરવા જો પૈસા લેવા જો એટલે અમને વારંવાર રજૂઆત કરે છે કે અમે જે પ્રધાનમંત્રી આવાસમાં કે દીનદયાળ આવાસમાં 2 ઓરડા મંજૂર કરાવીને લાવ્યા હોય એમાં અમે કોઈની ચાય પીતા નથી તો એમને 10-15 હજાર રૂપિયા કપાવી લે પડાવી લે છે નકાર દી આપે તો એ ઓરડો રદ કરાવે બરાબર। અત્યારે પણ પ્રધાનમંત્રી આવાસમાં અમે 95 નામ લાવ્યા છે 95માં અત્યારે ઘરે દાઈ દઈ અને પૈસામાં ગયા આ 31 જણને અહીંયા 2012 થી હોળ સુધી 2 ઓરડા હતા ને 2 હપ્તા લીધામાંથી 1-1 હપ્તો અહીંયા એડવાન્સ લઈ લીધું બાકીના નથી હપ્તા મળતા નથી મકાન થતું અને એમને પૈસા ખાઈ ગયા છે અને અત્યારે આની કોઈ તપાસી કરતું નથી। કોણ લોકો છે? હા બસ એ રમેશ માવધી અને દલરામ લાગજી બે એમને મારા પાસે પૈસા માંગે અત્યારે હપ્તા માંગે મારા પાસે કારણ કે તમે કોઈ કામ કરો છો ને એટલે કે 2 લાખ રૂપિયા આલો 2 લાખ રૂપિયા ભાઈ ક્યાંથી આલા તારે દેવી તપાસ કરાવી કરાય મેં નરેગાની અંદર 11 રોડ મંજૂર કરેલા પૂરા તો 2015-17 નો એટલે હેડાતું નહોતો એમાંથી 9 રોડ કર્યા 9 રોડ કર્યા VVIP રોડ છે હાલ ક્વોલિટી સાથે કર્યા એને રોલર માથે ફેર્યું છે મેટલ પાથર્યું મોરમ પાથરી છે માટીકામ ડાયરેક્ટ બધી પબ્લિકે કર્યું મજૂર નથી કરી એની ચોકડીઓ કરી છે અને તો ચોકડીઓથી ત્યાં તળાવ ખોદીને માટી નખાવી હતી એક જ જગ્યાએ 1 રોડ એવો હતો તો એ કર્યું તો એમાં એ કંઈ ભ્રષ્ટાચાર કર્યો ભ્રષ્ટાચાર 3 વખત ઈડીઓએ તપાસ કરી છે તપાસ કરીને પતી ગયું છે અને ફરીથી વારે આવેદનપત્ર આવે છે અને એણે 3-3 મકાન પાકા ગૌચરની જમીનમાં દબાણ કરીને બનાવ્યા 3 મકાન। અમારા ગામમાં ઘણા લાભાર્થી કોમ આવે છે પણ બચેટિયા 4-5 છે ને એ લાભ લેવા દેતા નથી ગરીબ માણસોને એ એમ કહે છે કે અમને 20-25-25 હજાર આપો તો જ અમે આ કામ કરવા દઈશું અમારા ગામમાં 70 જેટલા ઓરડા પાસ થયા હતા એમાં એ કહે છે કે 20-25 હજાર અમને આપો તો જ અમે ઓરડા પાસ થવા દઈશું નકા કે ઓરડા પાસ થવા દઈશું નહીં। હવે એ ગરીબોના પૈસા એટલે સરપંચ કે હું ગરીબોને જ આપીશ તોય છતાં એ લોકોએ વધો ઉઠાવ્યો તો કે અમે કેસ કરશું અરજી કરશું આમ કરશું અને આ રોડ બધા ખેતરોમાં બધે છે આપણે પાકા માર્ગો એ એમ કહે તમે અમને આપી દો પૈસા અને એ અમારા ખાતામાં આવ્યા છે તો એ કહે છે અમને અડધા આપી દો ને અડધા પછી તમે લો એટલે આવી રીતના અમને હેરાન કરે અને સરપંચને ખૂબ હેરાન કરે છે એ અમારે કાલે પૈસા માગે છે અને લાવ 95 ઓરડા પાછા છે પણ એ અમારે આ 3 મહિનાની વાત થઈ હતી પણ એ લોકો અરજીઓ કરે છે આયોજન પત્ર હાલે અને બધી રીતે સરપંચને એમ કહે છે અમારે ઓરડા હાલી જો કે નહીં તમારા વિરુદ્ધમાં અમે કરશું એ અમારે કાલે 1 ઓરડાના 20-20 હજાર 30-40 હજાર રૂપિયા માગે એટલે અમને કોઈ ઓરડા ગોળની અંદર લાભ લેવા જતા નથી। કોણ માગે છે પૈસા તમારે? એ 2-3 માણસો છે અમારા તમે એમાં અરજદાર છો? અરજીઓ કરશો અને બીજા મકાન પાસ કરેલા 2012-13 ની અંદર મકાન પાસ કરેલા છે અને પૈસા 15-15 ઉઘરાઈ લીધા અને હપ્તા મળ્યા પૂરા મળ્યા અને પબ્લિક રાહ પાડે છે ત્યાંથી ફરીથી નવેસર 95 નામ આવ્યા છે ઓરડાની અંદર એટલે કે સરપંચને કે મને ઓરડા આપી દો અને પૈસા ઉઘરાવજો સરપંચને પણ ના પાડીએ કે તમને પૈસા નહીં મળે અને ગરીબના ખાતામાં પૈસા આવશે તો તમારા માથે કેસ કરશો અરજીઓ કરશો અને તમારા માથે તમારે દખલગીરી કરશો એટલે સરપંચને તો તારા માથે ધમકી મારે છે અને પૈસા માગે છે અને આવી રીતે કરે છે। જય હિન્દ। તો દર્શક મિત્રો આ હતા આજના મુખ્ય સમાચાર વધુ સમાચાર માટે જોતા રહો બીકે ન્યૂઝ ટુડે એટલે બ્રોડ નોલેજ। We'll be right back.